मित्रों घन अवस्था चेप्टर की शुरुआत अपने छेल्ला वीडियो में करेली अपने एम समझा था कि पदार्थ ना मुख्य त्रण स्वरूपों घन प्रवाही और वायु ए त्रण वच्चे नो मुख्य तफावत आपणे जोयो हतो। एनी साथे घन पदार्थ जे छे ए घन पदार्थ ने आपणे बे भागमां वेच्युं हतुं, एक तरफ स्फटिकमय घन पदार्थ अने सामे अस्फटिकमय घन पदार्थ। स्फटिकमय घन पदार्थ मां जे घटक कण हता, अणु परमाणु के आयन, ए पोताना योग्य स्थाने गोठवायेला छे अने ए जे नियमित गोठवण छे ए लांबा गाळा सुधी आपणने जोवानी मळे। सामे अस्फटिकमय घन पदार्थ में जे घटक कण छे ए नियमितपणे गोठवायेला होता नथी, अथवा ए गोठवण होय तो पण टूंका गाळा सुधी ए मर्यादित होय। आ स्फटिकमय अने अस्फटिकमय घन पदार्थ वच्चेनो तफावत आपणे जोयो हतो। तफावतना मुद्दाओमां पहली वात तो आपणे अने एनी गोठवणनी करी के स्फटिकमय घन पदार्थ में घटक कणों नियमितपणे लांबा गाळा सुधी होय, पेलामां टूंका गाळा सुधी होय अथवा न पण होय। सेकेंड वन गलन बिंदु नी वात करी हती, स्फटिकमय घन पदार्थ एनु गलन बिंदु ए निश्चित होय छे, सामे अस्फटिकमय घन पदार्थ गलन बिंदु निश्चित होतुं नथी। त्रीजी वात करी हती एनी गलन एन्थाल्पी, स्फटिकमय माटे निश्चित छे, अस्फटिकमय माटे निश्चित होती नथी। भौमितिक आकार स्फटिकमय माटे निश्चित छे, अस्फटिकमय माटे निश्चित होतो नथी। साथे आपणे एनो स्वभाव जोयो हतो के स्फटिकमय घन पदार्थ हो साचा घन छे, सामे अस्फटिकमय घन पदार्थ ए आभासी घन छे अथवा तो अतिशय ठंडा करेला प्रवाही छे। एनी दैशिकतानी वात करी हती के स्फटिकमय घन पदार्थो ए विषम दैशिक छे, एटले के जुदी जुदी दिशामां एमना केटलाक गुणधर्मो, यांत्रिक गुणधर्मो तमे कहेशो तो सक्तायन, एनो विद्युतीय गुणधर्म, एनो चुंबकीय गुणधर्म वगैरे जुदा जुदा होय, ज्यारे अस्फटिकमय घन पदार्थमां ए समदैशिक होय, जुदी जुदी दिशामां एना गुणधर्मो सरखा होय छे। एक गुणधर्म तो वखते आपणे डिस्कस करवानो बाकी रही गयेलो ए चिराळ गुणधर्म हतो। स्फटिकमय घन पदार्थ ने जो कापवामां आवे, बे टुकड़ा करवामां आवे तो बे भाग थशे अने ए जे बे टुकड़ा बनशे ए पण एमां पण गोठवण नियमित हशे अने ए नियमित गोठवणनी साथे ए बे सुंવાળા ભાગ ધરાવતા બે ટુકડા આપણને મળશે। ત્યારે અસ્ફટિકમય ઘન પદાર્થને જો કટ કરવામાં આવે તો બે ટુકડા થશે અને એ અનિયમિતતા ધરાવતા હશે, તો એ એક ચિરાળ ગુણધર્મ એ આપણે છેલ્લો પોઈન્ટ ડિસ્કસ કરવાનો બાકી હતો। હવે જે સ્ફટિકમય ઘન પદાર્થ છે એ સ્ફટિકમય ઘન પદાર્થનું આપણે આગળ વર્ગીકરણ કરીએ છીએ। સ્ફટિકમય ઘન પદાર્થ કહેશો તો બે ભાગ કરી આપણે ઘન પદાર્થ, એક તરફ સ્ફટિકમય છે, સામે અસ્ફટિકમય છે। અસ્ફટિકમયમાં ગોઠવણ નિયમિત નથી, હવે ગોઠવણ નિયમિત છે નહીં તો એનો અભ્યાસનો અર્થ રહેતો નથી। સામે સ્ફટિકમય ઘન પદાર્થ છે કે એના ઘટક પણ એ નિયમિત રીતે લાંબા ગાળા સુધી એની ગોઠવણ ધરાવે તો એ ગોઠવણ જુદા જુદા પ્રકારની હોઈ શકે, એ ગોઠવણ વિશેની માહિતી આપણને સમજવાની છે। તો આ સ્ફટિકમય ઘન પદાર્થનું વર્ગીકરણ હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ અને સ્ફટિકમય ઘન પદાર્થના વર્ગીકરણમાં એમાં રહેલા આંતર આણ્વીય બળોને આધારે, આંતર આણ્વીય બળો એ ઘટક કણ વચ્ચેના આંતર આણ્વીય બળ છે એના આધારે થઈ અને એનું આપણે વર્ગીકરણ કરીશું। એ વર્ગીકરણ કુલ ચાર રીતે થશે, એમાં સૌથી પહેલું જોઈશું તો આણ્વીય ઘન, આણ્વીય ઘન ત્રણ પ્રકારના હશે અને એ ત્રણ પ્રકારમાં આ આપણે પ્રકાર જોઈએ છે સ્ફટિકમય ઘન પદાર્થનો પ્રકાર, એમાં આણ્વીય ઘન, આણ્વીય ઘન ત્રણ પ્રકારના હશે, અધ્રુવીય, સેકન્ડ વન ધ્રુવીય અને ત્રીજું એચ બંધિત, એચ બંધિત, એચ બંધિત, યસ। સેકન્ડ વન આપણી પાસે હશે આયનીય ઘન, ત્રીજું ધાત્વીય ઘન
चौथो प्रकार है सहसंयोजक अथवा जाड़ीदार गण। तो आ चार प्रकार आपणे जोवाना छे। आण्विक गण आ प्रकार जोया पछी एमां रहेला घटक कण आण्विक गणमां ए अणु एना घटक कण छे। आयनीय गणमां आयनो एना घटक कण छे। धातवीय गणना जे घटको छे घटक कण तमे कही शको तो विस्थानीकृत इलेक्ट्रॉन जे मुक्त इलेक्ट्रॉन अने धन आयन आ बे वच्चेनुं आकर्षण अने ए एना घटक कण थशे। सहसंयोजक अथवा जाळीदार गणमां परमाणुओ एना घटक कण छे। આ તમે જાણો છો અણુ આયનો પરમાણુ પણ આ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોન અને ધન આયન એની જો વાત કરીએ તો તમે એમ કહી શકો કે સોડિયમ 11 સોડિયમ એમાં 1s2 2s2 2p6 અને 3s1 રાઈટ આ 3s1 વાળો જે ઇલેક્ટ્રોન છે એ મુક્ત ઇલેક્ટ્રોન તમે જાણો છો સંયોજકતા ઇલેક્ટ્રોન જેને કહીએ છીએ અને આ જે મુક્ત ઇલેક્ટ્રોન છે એને આ મુક્ત ઇલેક્ટ્રોન એ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોન ગણાય અને એ સિવાયનો જે ભાગ છે એ સિવાયનો ભાગ એટલે માત્ર ઇલેક્ટ્રોન નહીં એના પ્રોટોન ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન જો વિચારો તો 11 પ્રોટોન સાથેના ન્યુટ્રોન અને 10 ઇલેક્ટ્રોન એટલે આ પોઝિટિવ પાર્ટ થશે આ પાર્ટ કયો થશે પોઝિટિવ તો આ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોન અને આ ધન આયન છે એવું કહેવાય છે કે આ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોનનો દરિયો હોય ઇલેક્ટ્રોન સી મોડેલ એને સમજાવવા માટે રજૂ કરવામાં આવે તો આ મુક્ત છે એટલે દરિયાના પાણી જેવું હોય અને એની પર પેલા ધન આયન એને પ્લસ એ તરતા હોય રાઈટ એ બે વચ્ચે આકર્ષણ હોય તો ધાતવીય ઘન પદાર્થ જે ધાતુઓ છે એમાં ઘટક કણ કોણ તો એના ઘટક કણ એ વિસ્થાનીકૃત ઇલેક્ટ્રોનના સમુદ્રમાં ધન આયન એ એના ઘટક કણ થશે। હવે પછી જોઈશું એના આ ઘટક કણો વચ્ચેનું આકર્ષણ કેવું છે રાઈટ આ ઘટક કણો વચ્ચેનું આકર્ષણ જોઈશું તો આમાં અધ્રુવીયમાં વિસર્જન બળ અથવા લંડન બળ જેને કહીએ છીએ એ એના વચ્ચેનું આકર્ષણ છે। ઉદાહરણની વાત કરીએ તો આના જે ઉદાહરણ છે એ Ar CCl4 H2 CO2 આ બધા એના એક્ઝામ્પલ કહી શકાય। હવે તમને પ્રશ્ન એ થાય કે આપણે આર્ગોન લખીએ છીએ આપણે હાઇડ્રોજન લખીએ છીએ આપણે CCl4 લખીએ છીએ CO2 લખીએ છીએ તો આ બધા તો કાં તો કાર્બન ટેટ્રાક્લોરાઇડ એ પ્રવાહી છે આર્ગોન હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડ આ બધા વાયુઓ છે। મિત્રો એક વસ્તુ બીજી એ પણ ધ્યાન રાખો કે કોઈ પદાર્થ એ ઘન પ્રવાહી કે વાયુ હશે એના વચ્ચેના આંતરઆણ્વીય આકર્ષણ વળો તો ખરા જ ઘટક કણ વચ્ચેના પણ એની સાથે સાથે બીજી એક અગત્યની બાબત એ એનું તાપમાન અને દબાણ વાયુ તમે લીધો છે જો તમે એનું તાપમાન ઘટાડો છો તો અણુઓ નજીક આવે છે જો વાયુનું દબાણ વધારો છો તો પણ અણુઓ નજીક આવે છે અને એક સમય એવો આવશે કે એ અણુઓ એટલા નજીક આવી ગયા કે એ પ્રેશર વધશે અણુઓ નજીક આવશે એક સમય એવો આવશે કે એ જે અણુઓ છે એટલા નજીક આવી ગયા એ પ્રવાહી બની ગયું એટલા નજીક આવી ગયા કે એ ઘન પણ બની શકે। તો કહેવાનો અર્થ છે કે એ વાયુઓ તમે વિચારો વિસર્જન અથવા લંડન બળ જેને કહીએ છીએ એ આ પ્રમાણેનું હોય માનો કે તમે Ar નો અણુ લઈ લો Ar નો પરમાણુ લઈ લો તો આ Ar છે રાઈટ એનું કેન્દ્ર છે આ પ્લસ અને એની આજુબાજુ ઇલેક્ટ્રોન છે જ્યારે નીચું દબાણ છે ત્યારે સામાન્ય દબાણે એ આ જે એના આ બે કેન્દ્ર અને ઇલેક્ટ્રોન એ આ પ્રમાણે એક સરખી રીતે ઇલેક્ટ્રોન એની આજુબાજુ ગોઠવેલા હશે કેન્દ્રની આજુબાજુ પણ જ્યારે તમે પ્રેશર વધારો છો ત્યારે આ નજીક આવે છે અને આ નજીક આવે છે ત્યારે એમાં ડિસ્ટોર્શન થાય છે એમાં વિકૃતિ થાય છે અને એ આ પ્રમાણે થાય છે જે ઇલેક્ટ્રોન ક્લાઉડ છે એ એક તરફ ખસી જાય કેન્દ્ર એક તરફ ખસી જાય તો પ્લસ અને માઇનસ હવે આ બે વચ્ચે આકર્ષણ થાય છે ઇન શોર્ટ નીચા દબાણે આકર્ષણ શક્ય નથી પણ હવે એમાં ધ્રુવીયતા ઉત્પન્ન થઈ અને ધ્રુવીયતા ઉત્પન્ન થઈ માટે તેને એ આકર્ષણ ધરાવે
એ જે આકર્ષણ બળ છે એને આપણે વિસર્જન બળ અથવા લંડન બળ પણ કહી શકીએ. જો આ પદાર્થના ભૌતિક સ્વભાવ જોશો તો ભૌતિક સ્વભાવ તમે કહી શકો કે આ જે પદાર્થો છે એ મૃદુ છે, એમના ગલનબિંદુ ખૂબ નીચા છે, માઇનસમાં હશે. ઘન તમે CO2 ને ઘન નીચા તાપમાને બનાવે પણ સેજ તાપમાન વધે છે તરત એ પ્રવાહી બની જાય છે, એટલે એમના ગલનબિંદુ ખૂબ નીચા કે તમે કહી શકો મૃદુ છે, વિદ્યુતના અવાહક છે. વાહકતા માટે તમે જાણો છો એ પ્રમાણે કાં તો મુક્ત ઇલેક્ટ્રોનની હાજરી હોવી જોઈએ કાં તો આયનની મુક્ત આયનની હાજરી હોવી જોઈએ, એ બંનેમાંથી એકે આમાં નથી અને માટે થઈને એ વિદ્યુતનું વહન કરી શકતા નથી. તો બીજા બે કોલમ તમે ચોકીમાં જોશો એટલે તમને ખબર પડશે. નંબર વન, હા, ત્રણ કોલમ આમ તો ભૌતિક સ્વભાવ મૃદુ છે, વિદ્યુત વાહકતા અવાહક છે અને સાથે સાથે ગલનબિંદુ એ ઘણા નીચા છે. ધ્રુવીયમાં પણ અણુઓ ક્યારેક પરમાણુઓ એ અહીં તમે AR ગણો તો પરમાણુ છે અને H2 ગણો તો અણુ છે. ધ્રુવીય જયારે છે એમાં પણ અણુઓ એ એના ઘટક પણ છે અને એમના વચ્ચેનું જે આકર્ષણ છે એ ધ્રુવીય ધ્રુવીય આકર્ષણ હશે. આકર્ષણ દ્વિધ્રુવ દ્વિધ્રુવ આકર્ષણ કહી શકીએ. તમે ઉદાહરણ તરીકે HCl લઈ શકો, તમે SO2 લઈ શકો. આ HCl તમે કહેશો તો પહેલાથી જ એમાં પ્રોટોન્સ હાજર છે, એમાં પહેલાથી જ ધ્રુવીયતા હાજર છે. H+ અને Cl-, આ H+ Cl-, H+ Cl- વચ્ચેનું આકર્ષણ એ દ્વિધ્રુવ દ્વિધ્રુવ પ્રકારનું આકર્ષણ કહી શકાય. આ જે પદાર્થો છે એમના જે ભૌતિક સ્વભાવ ફરીથી પાછો મૃદુ છે, વિદ્યુતના અવાહક છે અને એમના ગલનબિંદુ આના અતિ નીચા કહી શકો, આના નીચા છે. નેક્સ્ટ વન આપણી પાસે છે H બંધિત, આમાં હાઇડ્રોજન બંધ એ એમાં આકર્ષણ બળ હશે અને ઉદાહરણ તરીકે H2O એ બરફ સ્વરૂપમાં હોય ત્યારે એ એનું ઉદાહરણ તમે કહી શકો. તમે જાણો છો કે H2Oમાં HOH અને OH અને H આમાં તમે ઓ અને એચ વચ્ચે, આ ઓ અને એચ વચ્ચે, કારણ કે ઓ માઇનસ ડેલ્ટા છે, આ પ્લસ ડેલ્ટા છે, માઇનસ ડેલ્ટા છે, આ પ્લસ ડેલ્ટા છે, એના લીધે થઈને એમાં H1 રચાય છે. તમે આનો ભૌતિક સ્વભાવ જોશો તો એ સખત છે, બરફનો ટુકડો સખત હશે, એના વિદ્યુતનો તો અવાહક હોવાનો કારણ કે આયન્સ હાજર નથી અને ગલનબિંદુ નીચા છે, આના ગલનબિંદુ અતિ નીચા, આ નીચા, આ નીચા, આ સ્વભાવે મૃદુ, આ મૃદુ, આ સખત છે. આયનીય ઘન પદાર્થમાં આયનો જેના ઘટક કણ છે એમાં આકર્ષણ એ સ્થિર વિદ્યુતીય આકર્ષણ હશે, કુલંબિક આકર્ષણ અથવા સ્થિર વિદ્યુતીય આકર્ષણ એ આમાં જોવાનું મળે. આ કુલંબીય અથવા સ્થિર વિદ્યુતીય આકર્ષણ એટલે શું? તો તમે જાણો છો Na+ અને Cl-, આ Na+ અને Cl- વચ્ચે ચોક્કસ અંતર, આ બંને આયન NaCl-માં Na+ અને Cl- આયન એ ચોક્કસ અંતરે મેક્સિમમ એટ્રેક્શન થાય ત્યારે ગોઠવાય છે. અંતર ફિક્સ, અંતર વધતું ઘટતું નથી, બદલાતું નથી અને એ Na+ અને Cl- આયનો એ ચોક્કસ અંતર જાળવી રાખી અને મહત્તમ આકર્ષણ બળની સાથે એકબીજાની નજીક ગોઠવાયેલા હોય અને આ જે આકર્ષણ છે આવે વચ્ચેનું એને આપણે કુલંબિક આકર્ષણ બળ કહીએ છીએ અથવા સ્થિર વિદ્યુતીય, એમાં વધઘટ થતી નથી એવું સ્થિર વિદ્યુતીય આકર્ષણ કહી શકાય. ઉદાહરણ તરીકે બધા ક્ષાર લઈ શકો તમે, ઉદાહરણ એનું બધા જ ક્ષાર, અને બધા જ ક્ષાર કહેશો તો NaCl, KCl, Na2SO4 આ બધા જ એના ઉદાહરણ થશે. જો ભૌતિક સ્વભાવ જોશો તો એ સખત છે પણ બરડ છે, સખત છે પણ બરડ છે, એનો મતલબ કે જયારે એને પ્રેશર આપવામાં આવે, મીઠાનો ગાંગડો લઈ લો અને આમ સખત લાગે પણ એની પર એક હથોડીનો સ્ટ્રોક મારીશું તો એ ટુકડા થઈ જાય છે, એ બરડ છે. રાઈટ, સખત પણ બરડ. લોખંડ તમે કહેશો તો એ બરડ નથી, કેમ? તો એના ઉપર તમે સ્ટ્રોક મારો છો તો એનું એ બ્રેક થઈ જતું નથી, તૂટી જતું નથી, તો સખત પણ બરડ છે. એના જે વિદ્યુતીય ગુણધર્મ તમે જોશો તો જયારે NaCl એ ઘન સ્વરૂપમાં છે ત્યારે, NaCl ઘન સ્વરૂપમાં હશે ત્યારે Na+ અને Cl- આયનો જે છે એ આયનો મૂવ થઈ શકતા નથી, એ આગા પાછા થઈ શકતા નથી અને વિદ્યુતનું વહન બતાવતું નથી. પણ જો આ જ NaCl ને પીડિત કરી દેવામાં આવે, એટલે એને ગરમ કરો અને ગરમ કરી અને એનું પ્રવાહીમાં રૂપાંતર કરી દો છો, તો એને જયારે પીડિત કરવામાં આવે ત્યારે એવું થશે કે આયનો મુક્ત થશે, વિદ્યુતનું વહન દર્શાવશે. એ જ પ્રમાણે એને ઓગાળી દો છો, જલીય દ્રાવણ બનાવી દો,
क्षार से क्षार ने तमे बे रीते प्रवाही में रूपांतरित करी शको। नंबर वन गरम करो पिगलिक बनाए दो। नंबर टू एम पानी उमेरो अने जलीय द्रावण बनाओ। जलीय द्रावण में पण Na+ अने Cl- आयनों ए मुक्त हशे विद्युत वहन दर्शावशे। कहेवानो अर्थ के जे आयनीय घन पदार्थ छे ए घन स्वरूप में विद्युत वहन दर्शावता नथी पण पिगलित अवस्था में अथवा जलीय द्रावण में विद्युत वहन दर्शावे छे। एना गलन बिंदु ए प्रमाण में आ बधा करता ऊंचा छे आयनीय घन करता। नेक्स्ट वन आपकी पास धात्वीय घन। धात्वीय घन नी अंदर जे विस्थानीकृत इलेक्ट्रॉन अने धन आयन वच्चे नो जे आकर्षण छे एने धात्विक बंध कहेवामां आवे। धात्विक बंध कहेशुं अने उदाहरण में बधीज धातुओ Fe Cu Ni राइट Eg आ बधीज धातुओ के एना उदाहरण थशे। तमे जाणो छो के भौतिक स्वभाव में ए सखत छे अने साथे साथे टिपनीय अने तननीय छे। एने टिपीने पकड़ा बनावी शकाय અને ખેંચીને તાર પણ બનાવી શકાય ધાતુઓ માટે। વિદ્યુતનું વહન કરે છે તમે જાણો છો કેમ, તો એમાં મુક્ત ઇલેક્ટ્રોનની હાજરી છે, મુક્ત ઇલેક્ટ્રોનની હાજરી હોવાથી વિદ્યુતનું વહન કરી શકે અને એના ગલનબિંદુ ઘણા ઊંચા છે। ધાતુઓના ગલનબિંદુ ઘણા બધા ઊંચા હોય। સહસંયોજક અથવા જાળીદાર ઘન પરમાણુઓ જેના ઘટક કોણ છે એમાં સહસંયોજક બંધ હશે। એમાં બંધ કયો છે, આકર્ષણ કયું છે, તો સહસંયોજક બંધ હોવાનું। અને આના ઉદાહરણ તમે જોશો તો હીરો राइट कार्बन नु स्वरूप छे तमे कही शको के SiC सिलिकॉन कार्बाइड छे। एल्युमिनियम नाइट्राइड पण तमे कही शको कार्बन नु ग्रेफाइट स्वरूप आ पण तमे एनु उदाहरण कही शको। तो हीरो अने SiC सिलिकॉन कार्बाइड जो तमे विचारो छो तो ए सखत छे भौतिक स्वभावमां अने ग्रेफाइट ए नरम छे के तमे जाणो छो। साथे साथे विद्युत नु वहन हीरो के SiC बतावशे नहीं केम, तेमां मुक्त इलेक्ट्रॉन नथी पण ग्रेफाइट ए विद्युत नु वहन दर्शावे छे। अने जे एना गलन बिंदु नी वात करीशुं तो ए खूब ज ऊंचा होय छे। तो मित्रो स्फटिकमय घन पदार्थ नुं वर्गीकरण आपणे चार रीते कर्युं। आण्विक एना त्रण भाग कर्या, अध्रुवीय ध्रुवीय हाइड्रोजन बंध, आयनीय धात्वीय अने सहसंयोजक। आमांथी तमने शोर्ट क्वेश्चन गमे त्यांथी गमे तेवो थई शके। अध्रुवीय आण्विक घन पदार्थमां आकर्षण बळ केवो छे राइट, अथवा कोई चौक्स तमने एक्साम्पल आप प्रकार कहो प्रकार पर उदाहरण प्रकार पर आकर्षण क्यों आकर्षण आप प्रकार कहो तो आवा प्रश्न तमने गमे त्यांथी थई शके। तो टेबल ने बे त्रण वखत वांचजो अने एने तैयार करजो। एना आगळ टेबल तमने बुक में आप्युं छे एनी आगळना पोर्शन में तमने एनी बधी माहिती जेने कहेवाय के डिस्क्रिप्टिव आपी छे तो ए तैयार करशो। એને બે ત્રણ ચાર વખત વાંચજો અને ટેબલ બરાબર તૈયાર કરવાનું છે, અહીંથી તમને કોઈ પ્રશ્ન થઈ શકે। તો આ વાત કરી આપણે સ્ફટિકમય ઘન પદાર્થના વર્ગીકરણની અને એના પછી હવે આપણે સ્ફટિકમય ઘન પદાર્થ જે છે એમાં એકમ કોષ અને સ્ફટિક લેટિસ વિશેની માહિતી પછીના પીરિયડમાં ભણીશું। તો અહીંયા અટકીએ છીએ, થેન્ક યુ વેરી મચ।